તો કેમ છો મિત્રો, તમારું બધાનું હાર્દિક સ્વાગત છે મારી ચેનલમાં। તો મિત્રો આજનો વિડીયો નોલેજ વિડીયો છે। તો આજે આપણે વાત કરવાની છે એક ઊન વિશે કે ઊનમાંથી કઈ રીતે કાપડ બને છે અને ઊન શેમાંથી મળે છે। તો તમને બધાને ખબર છે, આપણે નાનપણમાં જ ભણી ગયા કે ઊન મળે છે ઘેટામાંથી। તો ઊન એટલે થાય છે woolen અને ઘેટા એટલે શીપ। તો મિત્રો આવી રીતે થોડી નાની એવી જાણકારી વિડીયો લઈ આવું છું। શોર્ટ વિડીયોમાં આપણે જાણકારી મેળવવાની છે અને એન્ડમાં ફની ક્લિપ્સ રાખી છે મેં તમારે, કેમ કે આપણે મસ્તી મજાકમાં ઘણું બધું શીખવાનું છે, ગમત સાથે જ્ઞાન। મિત્રો ફટાફટ વિડીયો સ્ટાર્ટ કરીએ। તો મિત્રો ચાલો સીધા હવે જઈએ વિડીયોમાં। તો મિત્રો તમે જોઈ શકો છો, આપણે બાળપણમાં જ શીખી ગયા કે ઊન છે તે ઘેટામાંથી મળે છે। તો કઈ રીતે મળે છે, શું છે, આ વિડીયોમાં આપણે જોઈએ છીએ મિત્રો। સૌપ્રથમ જે લોકો ઘેટાઓ પાળે છે અને પછી તેનામાંથી ઊન અલગ કરે છે, એ જ પ્રોસેસ છે અહીંયા પણ। જે લોકો ઘેટાઓ પાળે છે પછી તેને લઈ જવામાં આવે છે તેના ઉપરથી ઊન અલગ કરવા માટે। તો મિત્રો ઊન અલગ કરવા માટે છે ને સૌપ્રથમ એવું સરસ એવું ટ્રીમર હોય છે। જેવી રીતે આપણે વાળ કટિંગ કરવા માટે ટ્રીમર યુઝ કરીએ છીએ, એવી જ રીતે આનું સેપરેટ એક અલગ ટ્રીમર રાખવામાં આવે છે, જેનાથી ઘેટાને પણ નુકસાન ન થાય અને વ્યવસ્થિત ઊન કાઢવામાં આવે છે। મિત્રો તમે જોઈ શકો છો એ રીતે વ્યવસ્થિત ટ્રીમ કરવામાં આવે છે પહેલાં ઊનને। અને ઝાઝા સમયથી ઊન ઉગે છે તો તેના માટે એક અલગ એક સમય હોય છે કે જેનાથી વધારે ઊન ન ઉગે અને ઘેટાને પણ નુકસાન ન થાય। અને ઊન સરસ કાઢી લીધા પછી તેમાંથી અલગ ઊન, જે સારું ઊન હોય છે અલગ કરવામાં આવે છે અને ખરાબ ઊન છે એને ફેંકી દેવામાં આવે છે અને એક કન્ટેનરમાં ભેગું કરવામાં આવે છે। પછી તેને ફેક્ટરીમાં મોકલવામાં આવે છે સાફ સફાઈ માટે। મિત્રો તમે જોઈ શકો છો, પેકિંગ કર્યા પછી ફેક્ટરીમાં મોકલી દેવામાં આવે છે અને ફેક્ટરીમાં તેની સરસ મજાની સાફ સફાઈ કરવામાં આવે છે, જેથી તેને આગળની પ્રોસેસ માટે મોકલી શકાય। સાફ સફાઈ જરૂરી છે, જેનાથી સરસ એવો દોરાનું રૂપ આપી શકીએ છીએ આપણે ઊનને। સાફ સફાઈ પછી તેને પ્રોપર કલર કરવામાં આવે છે અને એવા સારા પ્રમાણમાં ભેગું કરવામાં આવે છે, જેથી તેને આગળ પ્રોસેસ કરીને દોરામાં રૂપાંતર કરી શકાય છે। મિત્રો તમે જોઈ શકો છો, કન્ટેનરમાંથી કાઢીને તેને હવે આગળના મશીનમાં નાખવામાં આવે છે, જેથી તેને દોરામાં રૂપાંતર કરી શકાય છે અને દોરામાંથી પછી એક કાપડ વ્યવસ્થિત બનાવવામાં આવે છે। તો મિત્રો તમે જોઈ શકો છો આવી રીતની પ્રોસેસ હોય છે, મશીનરી હોય છે અલગ સેપરેટ બધાની। તો મિત્રો આ એક પ્રોસેસ છે જે આખી હોય છે ઊન બનાવવાની। આપણે બધાને ઊનના કાપડ શિયાળામાં પહેરીએ છીએ, ઘણા ગરમ હોય છે। તો મિત્રો મને યાદ કરાવો કે છેલ્લે તમારા ઘરમાં કોઈ ઊનની એક અલગ સેપરેટ વસ્તુ, રૂમાલ કે ઘણું એવું બનાવે છે, આપણા દાદીઓ બનાવતા હોય છે પહેલાં। મને યાદ કરીને જરા મને કોમેન્ટમાં જણાવો કે તમે ઊનની કઈ રીતની વસ્તુ જોઈ છે અથવા તોરણ બનાવતા જોઈએ છે, શું જોઈએ છે। મિત્રો આવી રીતે જો તમે જોઈ શકો છો, પ્રોપર એનું ફિનિશિંગ આપીને રાખવામાં આવે છે। આ કાપડ છે તમે જોઈ શકો છો। મિત્રો હવે થોડીક આપણે કોમેડી મોમેન્ટ્સ જોઈ લઈએ। મિત્રો આ એક વિડીયો છે જે હું તમને બતાવવાનું કરીશ, જે રીતે મેં તમને કહ્યું રીતે કે વધારે પડતું ઊન ઉગી જાય છે તો ઘેટા માટે પણ નુકસાનકારક હોય છે, કેમ કે તેના ઉપર વજન હોય છે। આપણે પણ આપણા ઉપર વજન સહન નથી કરી શકતા વધારે પડતું, તે જ રીતે તેનું સમયસર કટિંગ કરવું જરૂરી છે ઊનનું, તેથી ઘેટાને પણ નુકસાન ન થાય તેનું ખાસ ધ્યાન રાખવાનું હોય છે। આ લોકો એક જવાબદાર વ્યક્તિઓ છે, જેની બદલ આપણે એનો આભાર માનીએ છીએ કે તે આપણને ઊન પ્રોવાઈડ કરે છે। અને કોમેડી ક્લિપ્સ હવે આપણે જોશું, તો તમે માણો કોમેડી ક્લિપ્સ આગળ। My battery's dying. You like the little cheap? No, it's a cheap. Oh, sorry. Bloody silly thing.
મિત્રો આજના વિડીયો માટે આટલું જ રાખે છીએ. હવે મળશું આપણે નેક્સ્ટ વિડીયોમાં. તો ત્યાં સુધી મને કોમેન્ટ સેક્શનમાં મને જણાવજો જો તમને આ વિડીયો માહિતીભર્યો લાગ્યો હોય તો જરૂર બધાને શેર કરજો. અને અવનવા વિડીયો આવવાના છે નોલેજ રિલેટેડ, લાઇફસ્ટાઈલ રિલેટેડ. તો મિત્રો મારી ચેનલ સબસ્ક્રાઈબ જરૂર કરી લેજો. અને મિત્રો આવું એડિટિંગ જો તમે જોઈ શકો છો આખા વિડીયોમાં મેં કર્યું છે, બેકગ્રાઉન્ડ કર્યું છે, તો એના માટે એક સેપરેટ વિડીયો આવવાનો છે. મને આની પહેલાંની એક કમેન્ટ મને જરૂર ધ્યાનમાં આવેલી જ છે, તો એના ઉપર હું વિડીયો બનાવવાનો છું. મિત્રો આવવાની જાણકારીઓ ભર્યો વિડીયો લઈ આવવાનો છું. ત્યાં સુધી મારી ચેનલ સબસ્ક્રાઈબ કરી દો અને જોડાઈ જાઓ મારી સાથે. મિત્રો મળીએ હવે નેક્સ્ટ વિડીયો. If you like the content, then don't forget to like, share and subscribe.